જય જિનેન્દ્ર, જય ગુરુદેવ. હું દીપક ગાંઠાણી, ઉપપ્રમુખ શ્રી કલકત્તા જૈન શ્વેતાંબર સ્થાનકવાસી ગુજરાતી સંઘ, જે નવલખા ઉપાશ્રયથી ખૂબ પ્રસિદ્ધ છે. મારી સાથે છે ભાઈ ધર્મેશ ભીમાણી. આજે આ પવિત્ર પોડકાસ્ટમાં અમને પરમ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. આપણા સમક્ષ ઉપસ્થિત છે પ્રજ્ઞવક્તા પૂજ્ય ડૉક્ટર આદર્શ મુનિજી મહારાજ સાહેબ. ગુરુદેવનું દિવ્ય વ્યક્તિત્વ ધર્મ અને વિજ્ઞાનનું અદ્ભુત સંગમ છે. એક તરફ ગાઢ તપસ્યા અને આધ્યાત્મિક ઉર્જા, તો બીજી તરફ જ્ઞાનની મહાન પ્રતિષ્ઠા. યુવાઓને અધ્યાત્મના માર્ગે પ્રેરિત કરનાર, સમાજ સેવામાં અગ્રણી અને અખૂટ જ્ઞાન સરોવર એવા ગુરુદેવનું સાનિધ્ય આપણા સૌ માટે અત્યંત પાવન અવસર છે. આજે વિશેષ રૂપે આપણે ગુરુદેવ પાસે 3 વસ્તુ જાણશું, સમજવાની કોશિશ કરશું કે ગુરુદેવ ભાગવત સ્વરૂપ ભગવાન શું છે, અને ભગવાન છે તો ભગવાનની પ્રાપ્તિ કેવી રીતે થઈ શકે, અને ત્યારબાદ નવલખા ઉપાશ્રય મધ્યે યોજાયેલ 99 ભાવયાત્રા વિશે આપણે ગુરુદેવ પાસે જાણશું. તો ગુરુદેવ મધ્યાહ્ન વંદામી શરૂ કરી. ગુરુદેવ, બાળપણમાં નાના હતા ત્યારે આપણા મા બાપ, આપણે જ્યારે કોઈ જગ્યાએ તોફાન કરીએ કે કોઈ જગ્યાએ કોઈની સાથે ઝઘડો કરીએ તો આપણા મા બાપ આપણને કહેતા કે તને ભગવાન પનિશ કરશે, તું આવું કંઈ કરીશ તો. આપણે કંઈ જતા હોય ને કોઈ એક્સિડન્ટથી બચી જઈએ તો આપણે એમ કહીએ કે આપણે ભગવાનને બચાવ્યા. ત્યારબાદ કોઈ આપણને બચાવે તો આપણે એમ કહીએ કે ભગવાન સ્વરૂપે આપણે ત્યાં આપણે પાસે હાજર થયો છે. તો ગુરુદેવ, ભગવાન શું છે? બહુ સરસ પ્રશ્ન છે. આખા વિશ્વની અંદર બધા જ લોકો પોતપોતાની રીતે ભગવાનના સ્વરૂપને ડિફાઇન કરી રહ્યા છે. દરેક ધર્મનું પેલું આ જ મોટો હોય છે કે ભગવાનને ડિફાઇન કરવું. વિજ્ઞાન એ ભગવાનને ભલે નથી માનતું, તો પણ વિજ્ઞાન પણ પાછળ પડ્યું છે ટુ ફાઇન્ડ ધ સુપ્રીમસી. આ દુનિયામાં કોઈ તો એવું એલિમેન્ટ છે જે ગોડલી છે, જે સરપ્રાઇઝિંગ છે, જે ઇનવિઝિબલ છે, આપણા મનમાં નથી બેસતું, પણ આપણી આસપાસમાં એવું કાંઈક તો છે કે જેના કારણે આપણે ઘણી વખત આપણને બહુ સરપ્રાઇઝિંગ લાગે, આપણને એવા અનુભવ થાય કે કોઈક અનંત શક્તિ છે જે આપણી પાછળ કામ કરી રહી છે. તો એક્ઝેક્ટલી ભગવાન શું છે એ એક જ વાક્યની અંદર કે એક જ જવાબમાં હું તમને સમજાવી નહીં શકીશ. ભગવાન એક એક્સપિરિયન્સ છે. ભગવાન એ કોઈ શબ્દ નથી. શબ્દની રીતે તો ઘણા બધા એના અર્થો થશે, પણ જ્યારે કોઈ પણ વ્યક્તિ પોતાની જાતને અસમર્થ સમજે, કોઈ પણ વ્યક્તિના જીવનની અંદર ખાલીપો જ્યારે અનુભવાય, અને જ્યારે એને કોઈ પણ વ્યક્તિ એ ખાલીપાને ફૂલફિલ કરવા માટે, એને ભરવા માટે જ્યારે કોઈનામાં શક્તિ ન દેખાય, ત્યારે જીવ એક કલ્પના કરે છે કે એ કોઈક સુપર પાવર છે, એ કોઈક શ્રેષ્ઠ એવી શક્તિ છે જે શક્તિ આવી અને આપણને બચાવી શકે છે, આપણને તારી શકે છે, આપણને એ દુઃખની પરિસ્થિતિમાંથી કાઢી શકે છે. એવી એક કલ્પના આખા વિશ્વની અંદરમાં છે. અને જે આ કલ્પના નથી કરતા અથવા નથી માનતા એ લોકોને નાસ્તિક કહેવાય છે. જે આ શક્તિને માને છે એને આસ્તિક કહેવાય છે. આજે આપણે આસ્તિક કે નાસ્તિકના ભેદને ભૂલી જઈએ. આસ્તિકતાના ભરપૂર ભાવ સાથે આપણે માનીએ કે કોઈ તો એક શક્તિ છે જ કે જે આપણને હંમેશા બચાવે છે. હા, બાકી જે નાનપણની અંદર આપણને કહેવામાં આવતું હતું કે ભગવાન પનિશ કરશે, ભગવાન પાપ આપશે, ખોટું નહીં બોલો, ચોરી નહીં કરવાની, હા, દેટ ઇઝ ગોડ ફિયર. ગોડ ફિયર એક આખું અલગ એલિમેન્ટ છે. ગોડ ફિયર એની સાથે આપણને કોઈ લેવા દેવા નથી. જૈન ધર્મ તો ગોડ ફિયર જેવી કોઈ વસ્તુ માનતું જ નથી. હા, જૈનિઝમમાં ચોખ્ખી રીતે કહેવામાં આવ્યું છે
કે તમારો જે આત્મા છે એ જ પરમાત્મા છે. આપણે એટલા નસીબદાર છીએ કે આપણને રિયલાઇઝેશન છે કે ભગવાન બીજે ક્યાંય પણ નથી, ભગવાન તમારી અંદર જ છે. અને એ ભગવત સ્વરૂપ શું છે? એ સુપ્રીમ પાવર છે. જ્યારે આપણે નાનકડા બેન્દ્રિય જીવની અંદર હતા, એકેન્દ્રિય જીવમાં હતા, તો આપણી પાસે બહુ ઓછો પાવર હતો. અમુક જ વસ્તુ આપણે સમજી શકતા હતા. એમાંથી કેન્દ્રિય ચોરેન્દ્રિયમાં આવ્યા તો આપણે આ વિશ્વને બહુ સારી રીતે જાણવા લાગ્યા. આપણે પંચેન્દ્રિયની અંદર આવ્યા, આપણે વધારે વિશ્વને સારી રીતે જાણવા લાગ્યા. આપણે માણસ તરીકે જન્મ્યા તો આપણને હજી વધારે સારી રીતે આપણે આ વિશ્વને જાણવા લાગ્યા. એવી જ રીતના જ્યારે આપણે વિજ્ઞાનને વિકસિત થતો જોયો ત્યારે હજી આપણે વિશ્વને બહુ સારી રીતે જાણવા લાગ્યા. એમ કરતાં જ્યારે આખા વિશ્વના સત્ય સ્વરૂપને જ્યારે આપણે જાણી લેશું, એ જે અલ્ટિમેટ સિચ્યુએશન આવશે, આધ્યાત્મિક એક્સપિરિયન્સ હશે, જ્યાં તમે એબન્ડન્ટ નોલેજ, અનંત જ્ઞાન, અનંત દર્શન, તમારું કેરેક્ટર લિમિટલેસ, એબન્ડન્ટ, જ્યારે તમે અનંતની પરાકાષ્ઠાને ઓળંગી જશો, તમારી શક્તિઓ જ્યારે તમને એક્સપિરિયન્સ થશે, આ આત્માની પરમ શક્તિ છે, એ જ ભગવત સ્વરૂપ છે. અને આ ભગવત સ્વરૂપનો એક્સપિરિયન્સ કરવો એ દરેક જીવનો જન્મસિદ્ધ અધિકાર છે. તમારી અંદર જ છે. અને એ ભગવત સ્વરૂપ છે, એનાથી ઉપર બીજું કાંઈ નથી. એ સુપ્રીમ એક્ઝિસ્ટન્સ છે. ગુરુદેવ, જેમ તમે સમજાવ્યું કે આપણી અંદરમાં જે એક્સ્ટ્રીમ પાવર છે, આપણી અંદરમાં જે એક ભગવાન છે, તો આપણે બારમાં જેમ કે મહાવીર સ્વામી છે, રામ ભગવાન છે, ગૌતમ બુદ્ધ છે, તો આપણે ભગવાન બારમાં ગોતીએ તો ભગવાન બારે છે કે આપણી અંદરમાં છે? બહુ સરસ. આ સમજવું બહુ જરૂરી છે. જ્યાં સુધી આપણે અંદરના ભગવાનને ન ઓળખીએ ત્યાં સુધી બહારના ભગવાનને પણ આપણે નહીં ઓળખી શકશું. જ્યાં સુધી તમે મેંગોનો એક્સપિરિયન્સ ન કરો તો કોઈ ગમે એટલું તમને કહે કે મેંગો બહુ સારો છે, મેંગો બહુ સારો છે, તમને મજા નહીં આવશે. અનલેસ એન્ડ અન્ટિલ યુ એક્સપિરિયન્સ મેંગો. કોઈ પણ વસ્તુને તમે પોતે જ્યાં સુધી એક્સપિરિયન્સ ન કરો ત્યાં સુધી બહારનું એક્સપિરિયન્સ ન થાય. જે રામ ભગવાન છે, જે બુદ્ધ ભગવાન છે, એ લોકો પોતે ભગવત સ્વરૂપનું એક્સપિરિયન્સ કરી રહ્યા છે. એ લોકો પોતે એ સુપ્રીમ પાવરનું પોતે એક્સપિરિયન્સ કરી રહ્યા છે. એટલે એ તો ભગવાન છે જ. પણ એ ભગવત સ્વરૂપનો એક્સપિરિયન્સ જો તમને કરવો હોય તો તમને પોતાએ એ ભગવત સ્વરૂપનું એક્સપિરિયન્સ કરવો પડશે. ને ક્યારે થશે? તમારી અંદર થશે. અને જૈન ધર્મ, મહાવીર ભગવાન બહુ ચોખ્ખું કહે છે કે તમારી અંદર એ ભગવત સ્વરૂપ રહેલું છે. ભગવત સ્વરૂપ, સુપ્રીમ પાવર, અનંત જ્ઞાન, અનંત દર્શન બધું તમારી અંદર છે. એટલે બહાર જે ભગવાન છે એમણે ઓલરેડી આ સ્વરૂપ પામી લીધું છે અને આપણે આ સ્વરૂપ પામવાનું છે. તો ગુરુદેવ, આજે આપણે આ સ્વરૂપ પામવાનું છે. આજે મારી અંદરનો જે ભગવાન છે, મારે એ અંદરના ભગવાનને જીવિત કઈ રીતે રાખે છે? આજે આપણે જોઈએ છીએ કે ઘણા જગ્યાએ જે લોકો ખોટા કામ કરે છે, એનો મતલબ એ જ છે કે એની અંદરનો ભગવાન આજે નથી રહ્યો. તો એ જો ભગવાન અંદર જીવિત હોત તો આજે એ કોઈ ખોટા કામ કરી જ ન શકત. એબ્સોલ્યુટલી. દરેક વ્યક્તિની અંદર ભગવાન છે, ગુણાત્મક રૂપે, સાત્વિક રૂપે, સત્ય રૂપે. જ્યાં સુધી એ ગુણોની સાથે કનેક્શન ન થાય ત્યાં સુધી ભગવત સ્વરૂપ જાગે નહીં. જ્યારે ગુણોની સાથે કનેક્શન થાય ત્યારે ભગવત સ્વરૂપ જાગે. હમણાં આખા વર્લ્ડની અંદર એક વર્ડ બહુ ચાલી રહ્યો છે, સસ્ટેઇનેબિલિટી. ટુ હોલ્ડ, ધારણ કરીને રાખવું. સસ્ટેનેબિલિટીને આપણા ધર્મની અંદર જો એ વર્ડને આપણે ક્લિયર ડેફિનેશન કરીએ તો સસ્ટેનેબિલિટી મીન્સ ધર્મ. ધર્મ જે ધારણ કરે તે ધર્મ, સસ્ટેઇન કરે તે ધર્મ. હવે તમે શું સસ્ટેઇન કરો છો? તમે ભગવત સ્વરૂપને જ્યાં સુધી સસ્ટેઇન કરી શકો એ તમારો ધર્મ. જે ચોર ચોરી કરે છે, હિંસા કરે છે, કોઈ ખૂન કરે છે, એનું મતલબ કે એ ભગવત સ્વરૂપની હજી કનેક્ટ નથી થઈ શક્યું. અને આપણે જો જીવંત રાખવું હોય તો એનો એક જ માર્ગ છે કે આપણે ગુણો સાથે કનેક્ટેડ થઈએ. ગુણોને પહેલાં પ્રેક્ટિસ કરીએ, પહેલાં થોટ્સમાં લઈ આવીએ, કનેક્ટેડ થઈએ, પછી એને પ્રેક્ટિસમાં લઈ આવીએ, એની હેબિટ્સ કરીએ
અને પછી એને નેચરની અંદર હેબિટ કરતાં કરતાં એ તમારું નેચર બની જશે. તો ભગવત સ્વરૂપને કનેક્ટ કરવા માટે, એને જીવંત કરવા માટે તમારે ગુણો સાથે કનેક્ટ થવું જોશે. ગુણો એટલે કયા? તો કરુણા છે, અહિંસા છે, બીજાને જોઈને ખુશ થવું, હેપીનેસ આ પણ ગુણ છે. આત્માનો, ભગવત સ્વરૂપનો હેપીનેસ, સુખ, ખુશી એ ગુણ છે. તો આવા બધા ગુણોને જ્યારે આપણે થોટ્સમાં, હેબિટ્સમાં અને નેચરમાં લઈ આવશું તો એ ભગવત સ્વરૂપની પ્રાપ્તિ થશે. બરોબર ગુરુદેવ, તો એ તો સમજમાં આવી ગયું કે ભગવાન એટલે ગુણાત્મક સ્વરૂપ, ભગવાન જે આપણને હેપીનેસ આપે. નાનપણમાં આપણે એમ કહેતા કે કાંઈ કરીએ તો ભગવાન આપણને પનિશ કરે છે. તો જ્યારે ભગવાન એ ગુણાત્મક સ્વરૂપ છે, ભગવાન આપણને આટલી ખુશી આપે છે, તો ભગવાન પનિશ શું કામ કરે? બહુ સરસ વાત કરી. આ એક બહુ મિથ છે, એકદમ મિથ્યા છે. કારણ કે આપણો સમાજ ગોડ ફિયરિંગ છે, ભગવાનથી ડરે છે. તો એટલા માટે નાનપણથી જ દરેક વ્યક્તિના મનની અંદરમાં એક ગોડ ફિયર ઘુસાડવામાં આવે છે કે ભગવાન પાપ આપશે. પણ એકચ્યુઅલમાં કોઈ ભગવાન પાપ આપે નહીં. ભગવાન ખાલી ધર્મનો રસ્તો બતાવે છે, ભગવાન આપણને ખુશી જ બતાવે છે અને ભગવત સ્વરૂપની પ્રાપ્તિનો માર્ગ બતાવે છે, જ્ઞાનનો માર્ગ બતાવે છે, તો આનંદનો માર્ગ બતાવે છે. ભગવાનના શરણે જે કોઈ પર જાય એને તો ખુશી જ મળે છે. ભગવાન પાપ નથી આપતા. તો પાપ કોણ આપે છે? આપણે જેવું કરીએ છીએ એ યુનિવર્સ છે એ પોતે સ્ટોર કરે છે અને આપણો આત્મા પણ સ્ટોર કરે છે. આત્મા સ્ટોર કરે એ છે કર્મ, અને વિશ્વ જે સ્ટોર કરે એ જ ઘટનાને વિશ્વ પણ સ્ટોર કરે છે. તો એના પૂતગલ સ્વરૂપની અંદર સ્ટોર કરે છે. જેવી રીતના આપણે સીસીટીવી કેમેરા હોય અને હાર્ડ ડિસ્ક ઉપર બધું સ્ટોર થાય, એવી રીતના આપણે જે પણ કામ કરીએ એ આપણી પોતાની હાર્ડ ડિસ્ક કર્મની અંદર સ્ટોર થાય અને વિશ્વમાં પણ એ વસ્તુ સ્ટોર થાય. તો આપણે જે કામ કરશું એ ફરી પાછા આપણને આવશે. પણ હવે આ ફિલોસોફી બાળપણની અંદરમાં કોઈ આપણને સમજાવી શકે નહીં. એટલે એમ કહી દે કે કોઈક એક પાવર છે કે જે પાવર તમને પાપ આપશે. એટલે આ વાત એકદમ મિથ્યા છે. એ આઉટ ઓફ ધ ક્વેશ્ચન જ છે કે ભગવાન કોઈ દિવસ ખરાબ કરે જ નહીં. ભગવાન એટલે પ્યોરિટી, ભગવાન એટલે પવિત્રતા, ભગવાન એટલે પોઝિટિવિટી, ભગવાન એટલે સુપ્રીમ. એનાથી એ ખાલી તારવા માટે જ બન્યા છે. એટલે પાપ કે આવી કોઈ પણ ગલત વાત હોય તો દેટ ઇઝ ઓનલી ગોડ ફિયરિંગ એલિમેન્ટ, એકચ્યુઅલમાં નથી. એટલે એનો મતલબ એ થયો કે જે કહેવાય છે કે જેવું કરશો એવું પામશો, એ જ બરોબર. એક્ઝેક્ટ. ખૂબ જ સરસ ગુરુદેવ. આપે સારી રીતે કન્વિન્સ કર્યા કે ભગવાન છે આપણી અંદર જ છે. તો ગુરુદેવ, આજના આ મેટિરિયલિસ્ટિક વર્લ્ડમાં જ્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ આટલું એક્ટિવ બન્યું છે અને લોકોને કંઈ પણ આપણે ખુશી જોતી હોય, મારે શાંતિ જોતી હોય, મ્યુઝિક વગાડીને શાંતિ મળી જાય, બધું હું ટીપ ઓફ ધ બટનની અંદરમાં કંઈ પણ મેળવી શકું છું. તો ગુરુદેવ, ભગવાનની તો પછી શું જરૂર છે? માણસને બધું જ એક આર્ટિફિશિયલી મળી જ જાય છે, તો પછી ભગવાનની શું જરૂર છે? બહુ સમજદારીપૂર્વકનો પ્રશ્ન છે. અત્યારે વિજ્ઞાન એટલું બધું વિકસિત થઈ ગયું છે કે આપણી નાનકડી બુદ્ધિ એમાં જેટલી વસ્તુ બેસી શકે એના કરતાં કરોડ ગુણા આગળ વિજ્ઞાન વધી ગયું છે. પણ હંમેશા એક વસ્તુ તમે સમજજો, ભૌતિકતા છે એ આપણું પોતાનું નથી. આધ્યાત્મિકતા છે એ જ પોતાનું છે. આમાં એક વસ્તુ સિમ્પલ તમને સમજાવીશ કે તમને પોતાની વસ્તુ વધારે ગમે કે બીજાની વસ્તુ વધારે ગમે? બીજાની વસ્તુ અપેક્ષિત રીતે વધારે ગમે. તમે 5 સ્ટાર હોટલમાં ગયા હોય અને એટલું સોફ્ટ ડનલોપ હોય, એના ઉપરની બેડશીટ્સ, એના ઉપરનો તકિયો, તમને એમ થાય કે યાર આખી જિંદગી અહીંયા જ રહેવા મળે તો સારું. ત્યાંનું ખાવાનું પીવાનું બધું તમને સુપરલેટિવ તમને મળે. પણ ફાઇનલી 2-3 દિવસ થાય ને એટલે તમને ઘર યાદ આવશે. તમે ઘરે આવશો, ભલે ઘરમાં નાનકડો કોટનનો તકિયો હશે, નાનકડી એક પાથરેલી બિછાનું હશે, પણ એના ઉપર જે ખુશી મળશે, ભલે તમારો સ્ટીલનો ગ્લાસ હશે પણ એની અંદર ચા પીવાનો જે આનંદ આવશે, નાની રકાબીમાં ચુસ્કી લેવાનો જે આનંદ આવશે, એ 100% 5 સ્ટાર હોટલમાં તમને નહીં આવશે. આ જ ભૌતિક જગતની વસ્તી છે. એઆઈ ગમે એટલું આગળ વધી જાય, ગમે તે થાય, પણ ભૌતિક એ આત્માની નથી, એ જળ છે, બોડીનું છે.
તો એની અંદર એમ્પ્ટીનેસ હંમેશા રહેશે, હંમેશા રહેશે. તૃષ્ણા જે વર્ડ છે, તૃષ્ણા, એ તૃષ્ણા વર્ડ આવે છે ભૌતિક જગત. તમે જેટલું એની અંદર જશો, જેટલું એની અંદર જશો, એટલી તમને અંદર ખાલીપો જ મહેસૂસ થશે. અત્યારે ગમે એટલું એ આગળ વધી ગયું છે, તમે કોઈને પણ પૂછો સંતોષ, સેટિસ્ફેક્શન થયું નથી થયું. માણસો રીલ જોતા જ જશે, હજી એક શોધશે, હજી એક કોક સારી રીલ આવે, હજી એક કોક સારી રીલ આવે, હજી એક કોક, પણ ખાલીપો એમ્પ્ટીનેસ તો અંદર રહે જ છે, ફુલફિલ નથી થતી. શું કામે? કારણ કે એ આપણું પોતાની નથી, એ થર્ડ પાર્ટી છે. ફર્સ્ટ પાર્ટી હોય ને, તમે તમારા વાઈફને પૂછી જોજો કે ભાડાના ઘરમાં રહેવું ગમે કે પોતાના ઘરમાં રહેવું ગમે, તો એ કહેશે પોતાનું ઘર. તમે કોઈ પણ બિઝનેસમેનને પૂછી જોજો કે ભાડાના દુકાનની અંદર ધંધો કરવાની મજા આવે કે પોતાની દુકાનમાં ધંધો કરવાની મજા આવે, તો પોતાને. આજે કોઈ પણ વ્યક્તિ છે ગુલામી કરે છે તો બંધાયેલો રહે છે. આ એઆઈ વગેરે જે વસ્તુઓ છે, એ વસ્તુ અત્યારે સારી લાગે છે, પણ એ તમને ગુલામી તરફ લઈ જઈ રહી છે. યુ બીકમ લેઝી. તમારું પોતાનું અસ્તિત્વ ઝીરો થઈ જશે. આજથી 100 વર્ષ પહેલાં ઇન્ડસ્ટ્રીયલ રેવોલ્યુશન આવ્યું, માણસો લેઝી થઈ ગયા. પહેલાં હતો, પાવર હતો. વિજ્ઞાન ગમે એટલું કે એક બહુ મોટો રેસલર હતો, એણે ન કલ્પના કરી શકાય એ વજનનું એણે આખું એણે વજન ઉપાડ્યું હતું, વેઇટ લિફ્ટિંગ કર્યું હતું. અને આ પતી ગયા પછી પૂછવામાં આવ્યું કે વિજ્ઞાન તો આને બોગસ માને છે, પણ તમે કરીને દેખાડ્યું, હાઉ ડીડ યુ ડુ ઇટ? તો ત્યારે એણે વાત કરી કે હું એમ વિચારતો હતો કે મારો નાનકડો બાબો છે, એ કોઈ બહુ મોટી ટ્રકની નીચે આવી ગયો છે અને હું આટલો પાવરફુલ છું, તો હું એને બચાવવા ચાહું છું. અને મેં વેઇટ લિફ્ટ, મનની અંદર મેં નહોતું વિચાર્યું કે હું વેઇટ લિફ્ટ કરું છું, મનની અંદર મેં વિચાર્યું કે હું ટ્રકમાં મારા બાળકને બચાવું છું. જેવું એણે આ કર્યું તો બહારથી વેઇટ લિફ્ટ થતું હતું, અંદરથી તો એને પોતાનો જ શક્તિનો અહેસાસ થતો, પોતાના પોટેન્શિયલનો અહેસાસ થતો. તો એવી રીતના એઆઈ ગમે એટલું આગળ વધી જાય, ભૌતિક જગત ગમે એટલું આગળ વધી જાય, સુખ ક્યારેય પણ બહાર નથી મળવાનું. સુખ હંમેશા અંદર જ મળવાની છે. અને ક્યારે મળશે? જ્યારે તમે સુપરલેટિવ પરમાત્મા સ્વરૂપની જ્યારે તમે ઇમેજિનેશન કરશો, કલ્પના કરશો અને એને એક્સપિરિયન્સ કરશો, ત્યારે જ મળશે. ને આજની તારીખની અંદર આ ભગવત સ્વરૂપ બહુ જરૂરી છે. અત્યારે ફોરેનની અંદર તમે ક્યાંય પણ જશો, માણસો જેટલા ટેકનોલોજીની સાથે જઈ રહ્યા છે, બહુ એકલતાનો અનુભવ કરે છે, બહુ ડિપ્રેશનની અંદર જઈ રહ્યા છે. માણસો એટલું અંદર ખલી રહ્યું છે બધાને, દે આર નોટ એબલ ટુ રિયલાઇઝ ધેર ઓન પોટેન્શિયલ. એ લોકોને એમ લાગે છે કે અમે ઝીરો છીએ, અમે કાંઈ, જેમ તમે કહો છો કે ભગવાનની આવશ્યકતા નથી, ભગવાનની આવશ્યકતા નથી તો બહુ દૂરની વાત છે. અત્યારે એવી સ્થિતિ થઈ ગઈ છે કે માણસને એમ લાગે છે કે મારી જ આવશ્યકતા નથી દુનિયાને. તો જ્યારે તમે પોતાની આવશ્યકતાને માનશો, તો તમે ભગવત સ્વરૂપની આવશ્યકતાને પણ માનશો. અને જેટલા પણ મોટા માણસો થઈ ગયા છે, ફિલેન્થ્રોપિસ્ટ થઈ ગયા છે, એ લોકો છેલ્લે પરમાત્માના શરણે આવ્યા જ છે. પરમાત્માના શરણા વગર, શ્રેષ્ઠ ભાવ વગર તમને કાંઈ પણ પ્રાપ્તિ થતી નથી. લડતી ઝઘડતી આ દુનિયાને કોઈને પણ લાસ્ટની અંદર પણ તમે જોશો, ડૉક્ટર જ્યારે હાથ ઊંચા કરવું હોય ને, આમ આખી જિંદગી સુધી કોઈ ડૉક્ટર ભગવાનને માને નહીં, પણ જ્યારે એને હાથ ઊંચા કરવા હોય ને, ત્યારે એ કહી દે કે ભાઈ ભગવાનને યાદ કરો, હવે તમે દુનિયાને જવું જ પડશે. ભગવાનની આવશ્યકતા હતી, છે અને રહેશે જ. ખૂબ જ સરસ ગુરુદેવ. પહેલા અધ્યાયમાં આપે ભગવાન શું છે તે ખૂબ જ સારી રીતે જણાવ્યું. પણ ગુરુદેવ, આપણને ખબર છે કે મોટા જે મહાન વ્યક્તિઓ થઈ ગયા, સ્વામી વિવેકાનંદ છે, મહાવીર ભગવાન છે, તે લોકો વિચરણમાં નીકળેલા ભગવાનની પ્રાપ્તિ માટે. એક તો ક્વેશ્ચન એ છે કે જો આપણી અંદર જ ભગવાન છે, તો આવા મહાન વ્યક્તિઓ ભગવાનની પ્રાપ્તિ માટે શું કામ નીકળ્યા? અને બીજું કે ભગવાન શું પ્રાપ્ત થઈ શકે, અને જો હા તો કેવી રીતે? બહુ સરસ. ચોક્કસ ભગવાનની પ્રાપ્તિ થઈ શકે છે, ભગવાન સુધી પહોંચી પણ શકાય છે. અને આ મહાપુરુષો જે ભગવત સ્વરૂપ શોધવા માટે નીકળ્યા હતા, કારણ કે કન્ફ્યુઝ હતા. બુદ્ધ હોય, મહાવીર હોય, કોઈ પણ હોય, એ લોકો એક શોધની અંદર નીકળ્યા હતા.
કે ભગવત તત્વ શું છે. અલ્ટિમેટલી ભગવત તત્વ છે એ જ તમને સુખ આપી શકે છે. એટલું તો નક્કી હતું કે ભૌતિક વસ્તુઓ છે એ તમને સુખ નથી આપી શકતી. ફોર એક્ઝામ્પલ હું તમને કહું કે માની લો કે તમને ગુલાબજાંબુ બહુ ભાવે છે, બરાબર છે. જી. તમે ગુલાબજાંબુ ખાધા, તો એક ગુલાબજાંબુ ખાધો, 2 ગુલાબજાંબુ ખાધા, 3 ગુલાબજાંબુ ખાધા, અચાનક તમે ગુલાબજાંબુને ના સુકામે પાડો છો. પહેલો ગુલાબજાંબુ ખાધો ત્યારે તો તમને બહુ મજા આવે, પણ 3-4 ગુલાબજાંબુ જ્યારે તમે ખાઈ લીધા છે ત્યારે તમે ગુલાબજાંબુ ખાવાની ના સુકામે પાડો છો. ના, ઇધર આપણે તૃપ્તિ થઈ ગઈ હોય એને ખાધા પછી ને ગુલાબજાંબુ ખાવાની જે તૃપ્તિ હોય એ પૂર્ણ થઈ ગઈ હોય એટલે ના પાડીએ. કાં એક ફિયર હોય કે કદાચ માણસને અત્યારના જમાનામાં કે શુગર થઈ જશે એની ડર લાગતી હોય એટલે ના પાડે. એનું મતલબ ગુલાબજાંબુમાં ખુશી નથી. ફર્સ્ટ જો પહેલા ગુલાબજાંબુમાં ખુશી હોય તો 5મા ગુલાબજાંબુમાં પણ ખુશી હોવી જોઈએ. જો એવું નથી કે પહેલો ગુલાબજાંબુ તમને શુગર નહીં કરશે ને 5મું ગુલાબજાંબુ તમને શુગર કરશે, એવું નથી. જી. ધેટ મીન્સ કે બાહ્ય જે પદાર્થો છે એ ખાલી એક ઇલ્યુઝન છે, એમાં ખુશી નથી. હવે ફરી પાછો એક બીજો ક્વેશ્ચન પૂછી. માની લો કે તમે ગુલાબજાંબુ ખાઓ છો, તો મારો ક્વેશ્ચન તમને એ છે કે ગુલાબજાંબુ ખાતી વખતે તમને જે ખુશી મળે છે એ બહારથી અંદર આવે છે કે અંદરથી બહાર આવે છે? પાછું તમને ક્વેશ્ચન પૂછું છું. તમે ગુલાબજાંબુ ખાઓ, હેપીનેસ આવે છે, તો એ બહારથી અંદર આવે છે એનું ડાયરેક્શન તમારે મને કહેવાનું છે. બહારથી અંદર આવે છે કે અંદરથી બહાર આવે છે? એટલે બેસિકલી તો આપણે ખાઈ છીએ તો એ એકવાર બહારથી જ અંદર આવે છે, અને અંદરથી જે બહાર આવે છે એ ત્રીજા ચોથા પછીનું એક ફિયર બહાર આવે છે. હા, ખુશીનું ડાયરેક્શન શું છે? બહારથી અંદર. બરાબર છે. હવે માની લો કે તમે ગુલાબજાંબુ ખાઈ રહ્યા છો અને તમને ખુશી અંદર આવી રહી છે, બરાબર. હવે એ જ વખતે તમને ફોન આવે, ભગવાન ના કરે પણ અમસ્તા તમે કલ્પના કરો, ફોન આવે કે ઘરમાં ગેસનો બાટલો ફાટ્યો છે અને ઘરમાં આગ લાગી છે, તો એ ગુલાબજાંબુ ખાતી વખતે હેપીનેસ અંદર જશે કે નહીં જશે? એકદમ નહીં જશે. હમણાં તો કીધું ને કે બહારથી અંદર જાય છે. જી હા. તો કેમ નહીં જશે? કારણ કે એ સિચ્યુએશન આખી ચેન્જ કરવા મતલબ ગુલાબજાંબુમાં ખુશી નથી. જી. તો ખુશી બહારથી અંદર જાય છે કે અંદરથી બહાર આવે છે? અલ્ટિમેટ ખુશી તો અંદરથી જ બહાર આવે છે. એ પણ મિથ્યા છે. માની લો કે હું આ લોકોને ગુલાબજાંબુ આપું અને તમને નથી આપતો, કાઢો અંદરથી ખુશી, એ જ સત્ય. તો પણ નહીં આવશે. એનું મતલબ કે ખુશીને આપણે સમજી જ નથી શકતા. આ રિયલાઇઝેશન થવું, હેપીનેસ શું છે, જ્ઞાન શું છે, વિઝન શું છે, કેરેક્ટર શું છે, બ્રહ્મચર્ય શું છે, શીલ શું છે, અહિંસા શું છે, કરુણા શું છે, આ બધાને એક્સપિરિયન્સ કરવું પડે. બાહ્ય પદાર્થોમાં નથી, આ એકઈ વસ્તુમાં નથી. જે છે એ તમારી અંદર જ છે અને એને જ પ્રાપ્ત કરવા માટે ધર્મ છે. ધર્મ તમને એ માર્ગ સુધી, એ ગુણ સુધી, પવિત્રતા સુધી, એ એબન્ડન્સ, એ અનંતતા સુધી તમને લઈ જવા માંગે છે. તો એ જ પ્રમાણે એટલે જ જ્યારે આપણે ઉપવાસ કરીએ છીએ ને બહારના માણસો ખાય છે, પણ તોય આપણે એ ટાઈમે ખુશી હોય છે, એ આપણા ધર્મની ખુશી છે. એકદમ. તો ગુરુદેવ, ભગવત સ્વરૂપ જે છે, તો ભગવાનની પ્રાપ્તિ કઠિન છે કે આસાન છે? બહુ સરસ, બહુ સારો ક્વેશ્ચન છે. આ એકદમ સમજવા જેવી વસ્તુ છે. બધાને એમ લાગે છે કે ધર્મ બહુ ડિફિકલ્ટ છે, પણ એકચ્યુઅલી ધર્મ બહુ ઇઝી છે. હું એક સિમ્પલ તમને ક્વેશ્ચન પૂછું છું કે ગામની અંદરમાં બધો કચરો ભેગો કરવો, ગામમાં જઈ અને બધો કચરો ભેગો કરવો, એ હાર્ડ છે કે કચરાને એક સાથે બાળી દેવું હાર્ડ છે? ગામમાં જઈને કચરો ભેગો કરો એ હાર્ડ છે, પણ એક સાથે બાળી દેવું ઇઝી છે. બસ આ જ વસ્તુ છે. આપણે આખું જીવન શું કરીએ છીએ? ગામમાંથી કરમ નામનો કચરો ભેગો કરી દે છે. એ હાર્ડ છે, પણ એ કચરાને જ્યારે તમને બાળવું છે તપશ્ચર્યાની ચિંગારીથી, જ્ઞાનની ચિંગારીથી એને બાળી નાખવું, આ બહુ ઇઝી છે. આ મેન્ટાલિટી આપણે ચેન્જ કરવી પડશે કે ધર્મ કરવો એ હાર્ડ છે, ધર્મ કરવું એકચ્યુઅલમાં ઇઝી છે, અધર્મ કરવું એ બહુ હાર્ડ છે. ભગવત પ્રાપ્તિ છે એ બહુ જ સરળ છે, બસ ફરક સમજણનો છે. તમે જેમ જેમ સત્સંગ કરતા જાઓ
જેમ જેમ પવિત્ર આત્માઓની સાથે તમે કનેક્શનમાં આવો અને જેમ જેમ તમારી પાત્રતા વધતી જાય તેમ તેમ ભગવત સ્વરૂપની પ્રાપ્તિ ઇઝી સરળ થતી જાય છે. એ તો ગુરુદેવ આપે જેમ કહ્યું કે આપણે જો સત્યના કનેક્શનમાં રહીએ, તો ગુરુદેવ આપે જેમ કહ્યું કે આપણે જો સત્યના કનેક્શનમાં રહીએ, પવિત્રતાના કનેક્શનમાં રહીએ તો આપણને ભગવાનની પ્રાપ્તિ થાય. તો આપણે જેમ જાણ્યું છે કે નેમિવર્ધન જે છે એ મહાવીર સ્વામીને ત્યાં બિરાજતા હતા અને કૃષ્ણ ભગવાનને ત્યાં અરિષ્ટનેમિ ભગવાન હતા. તો શું એ લોકોને વધારે ફાયદો થતો હતો? એવું પોસિબલ છે? બહુ સરસ, એબ્સોલ્યુટલી. જ્યાં તીર્થંકર પરમાત્મા જે ઘરમાં જન્મ લે ત્યાંનું વાતાવરણ આખું ચેન્જ થઈ જાય. મતલબ કે તીર્થંકર પરમાત્માની ઉપસ્થિતિ જ્યારથી થાય એ આખા ક્ષેત્રની, એ આખા એરિયાની આખી સ્થિતિ પલટી જાય. એમની ઉપસ્થિતિ માત્ર જ એ આખા જીવનને બદલાવી નાખે છે. જ્યારે અત્યારે પર્યુષણ જેવા પવિત્ર દિવસો હોય, તમે 2 કલાક 3 કલાક સુધી ભક્તિમાં બેઠા હોય, તમે વિચાર કરો કે ખાલી પરમાત્માના સ્મરણમાં જ આટલી શક્તિ છે કે તમારા તરત જ 4-4 કલાક ક્યાં નીકળી જાય આપણને ખબર નથી પડતી. તો પરમાત્મા જ્યારે સાક્ષાત હાજર હોય, આપણે એમને ખાલી જોયા જ કરીએ, ખાલી જોવા માત્રથી જ આપણા બધા દુઃખ દર્દ દૂર થઈ જાય. એમનું નામ લેવા માત્રથી આપણા બધા દુઃખ દર્દ દૂર થઈ જાય. એ ખાલી આપણને બોલાવે નહીં, ખાલી આપણને આશીર્વાદ આપે ને ખાલી એક મીઠી નજર નાખે ને તો પણ આપણું હૃદય પુલકિત થઈ જાય. ભગવાનની ઓરામાં જીવવું આ તો કોઈક અલગ જ દિવ્યતાની પ્રાપ્તિ છે. આ મનુષ્ય ભવનો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વિકાસ છે. તમે એમ સમજો કે જેમ કે સપોઝ અત્યારે આપણે માનીએ કે દુબઈમાં જે બુર્જ ખલીફા છે એ માનવ જીવનનો સૌથી મોટામાં મોટું એવોલ્યુશન છે. પણ એકચ્યુઅલી એ ભૌતિક એવોલ્યુશનની કોઈ વેલ્યુ નથી. માનવ જીવનનું સૌથી મોટામાં મોટું એવોલ્યુશન એ છે કે એ પોતાની સુપ્રીમસી, પોતાનો એક્સપિરિયન્સ શ્રેષ્ઠ કક્ષા ઉપર લઈ જાય. અને તીર્થંકર ભગવાન છે, ભગવાન સ્વરૂપ છે, એની પ્રાપ્તિ થવી દેટ ઇઝ ધ ગ્રેટેસ્ટ એચિવમેન્ટ ઓફ હ્યુમન એવોલ્યુશન. આનાથી ઉપર કાંઈ હોઈ ન શકે. અને અત્યારે પણ આપણે જે આ ભાવ નભાની યાત્રાનું આયોજન કરી છે એનું પાછળનું મારો હેતુ જ આ છે કે આપણે તીર્થંકર પરમાત્માના એવા સ્મરણમાં જઈએ કે જેવી રીતના એક કેટરપિલર છે, કેટરપિલર માત્ર ધ્યાન માત્રથી એ બટરફ્લાય બની જાય છે. તો અત્યારે પણ આપણે જેટલું ભગવત સ્વરૂપનું ધ્યાન કરશું, બહુ સરળ છે. અહીંયા તમે જોતા હશો, આપણે આ આયોજન કર્યું છે, માણસો અહીંયા આવે ને આખી દુનિયાને ભૂલી જાય છે. અહીંયા આવ્યા પછી એને કોઈ દુનિયાદારી શું છે કાંઈ એને રહેતી જ નથી મગજની અંદરનું. તો ભગવત સ્વરૂપનું આપણે ધ્યાન કરીએ, આપણે ભલે અહીંયા આંખ મીચાઈ જાય, જ્યાં આંખ ખોલશું ને તો આપણને ભગવત સ્વરૂપની પાસે આપણો જન્મ થયો તમને દેખાશે. આપણા આ મનુષ્ય ભાવનું લક્ષ્ય જ આ છે કે ભગવત સ્વરૂપને સતત મનમાં સ્મરણ રાખીએ, અંદરના પરમાત્માને જાગૃત કરીએ અને આ 5મા આરામાંથી, ભલે આ કળિયુગ છે, ભલે આ વિશ્વ મારો છે, પણ અહીંયાથી સીધા આપણે પરમાત્મા પાસે પહોંચીએ એ જ આપણો લક્ષ્ય હોવો જોઈએ. પરમાત્માની હાજરી માત્ર એ તમારા પુણ્યની નિશાની છે. અત્યારે પણ કળિયુગની અંદર પણ તમને ભગવાન મહાવીર મળ્યા છે, તમને જૈન ધર્મ મળ્યો છે, તમને ભક્તિ કરવાનું મન થાય છે, આટલી બધી આરાધનાઓ કરવાનું મન થાય છે. આ આખા જૈન સમાજનું મોટામાં મોટું પુણ્ય છે કે આવા પાપિષ્ઠ દુનિયાની અંદર તમે ન કલ્પના કરી હોય એવા પાપ અને એવા નાટકને, એવા રામાયણ બધે ઠેકાણે ગંદામાં ગંદી વસ્તુ ચાલે છે. એમાં તમને અને મને ઉપવાસ કરવાનું મન થાય છે, એમાં મને અને તમને ભગવત સ્વરૂપની પ્રાપ્તિનું મન થાય છે. નાના નાના છોકરાઓ માંસ કમણ કરી લે છે. આ શું છે? આ ભગવાનની ઉપસ્થિતિનો પ્રભાવ છે, ભગવાનની ઉપસ્થિતિનો પ્રતાપ છે. એટલે આ મનુષ્ય જન્મની અંદર તમે ભગવત સ્વરૂપને પ્રાપ્ત કરો એ જ લક્ષ્ય છે. આપણે તો આ 5મા આરામાંથી, 2મા આરામાંથી, કળિયુગમાંથી નીકળીને સીધા આપણે સિમંદર સ્વામી પાસે એમના સમોસરની અંદર આપણો જન્મ થઈ જાય. આ જ એક જ પ્રાર્થના કરવાની છે. જ્યાં ભગવાનની ઓરા આવી ગઈ આપણને કરોડો ફાયદા થઈ જાય. ભગવાનની જ્યાં ઓરા હોય, હું તમને એક નાનકડું એક્ઝામ્પલ આપું. પાવાપુરી છે, જલ મંદિર છે, બધાય ત્યાંથી રેતી સુકામે ઉપાડી, ખબર છે? ભગવાન જ્યારે કાળ ધર્મ પામ્યા ને
જ્યારે એમની ચિતા જલાવવામાં આવી. ચિતાનો પણ બહુ અદ્ભુત પ્રસંગ છે. જ્યારે એમની ચિતા જલાવવામાં આવી, એ ચિતા કોણે જલાવી? આપણે માચીસની તીલી લઈએ અને આગ પેટાવી એવી રીતના નહોતું. અગ્નિકુમાર દેવ આવ્યા. અગ્નિકુમાર દેવ છે એ ચંદનના લાકડા ઉપર જ્યાં ભગવાનની પાલખી બિરાજમાન હતી, અગ્નિકુમાર ત્યાં દેવ બેસી ગયા. એવી રીતના અગ્નિ પ્રગટી હતી. મશાલ કોઈએ લગાવી નથી કાંઈ. અગ્નિ એવી રીતના અગ્નિકુમાર દેવે પોતે પ્રગટાવી અંદર બેસીને. હવે જ્યારે આખી અગ્નિ પૂરી થઈ ગઈ, જ્યારે ભગવાનના અંગનો એક એક પાર્ટિકલ છે બધું બળી ગયું, તમને આશ્ચર્ય થશે કે ભગવાનની જે રાખ હતી એ એક્ઝેક્ટલી ભગવાનના સ્વરૂપની અંદર જ રાખ હતી. જેવી રીતના તમે છે ને કાગળની દીચો બનાવશો અને એને તમે બાળશો ને તો એશ છે ને એ દીચાના શેપમાં જ આવશે. હા, એવી રીતના ભગવાન જ્યારે કાળ ધર્મ પામ્યા ને ત્યારે ભગવાનનું આખું શરીર છે, એની જે આશ હતી ને, આંખના ઠેકાણે આંખ, મસ્તકના ઠેકાણે મસ્તક, બાજુના ઠેકાણે બાજુ, પગના ઠેકાણે પગ, બધું એઝ ઇટ ઇઝ હતું. હવે એની અંદર શું થયું કે પ્રથમ દેવલોકના ઇન્દ્ર છે, બીજા દેવલોકના ઇન્દ્ર છે, પછી ભવનપતિના જે ઇન્દ્રો છે, એ લોકોની પોતપોતાની એક જીતાચર છે. ભગવાનની દાઢા છે એ લઈ જાય. પછી બીજા બધા જે દેવો છે એ પરમાત્માના શરીરમાંથી એક હાડકું છે એ લઈ જાય અને શું કરે તો કે પોતાની જે સભા છે એ સભાની બરાબર વચ્ચોવચ્ચ એક ચૈત્ય સ્તંભ હોય, એની અંદર એક રત્નની ડિબ્બી હોય, એની અંદર એ હાડકું રાખે. એના પ્રભાવથી શું થાય, દેવોની અંદર જ્યારે લડાઈ થાય ત્યાં પણ સેંકડો દેવો એકબીજાની સાથે લડાઈ કરે. એ વખતે દેવોને જે ઘા વાગ્યા હોય, આપણા માટે તો 100 જાતના મલમ છે, દેવો માટે મલમ શું તો કે આ ડબ્બીની અંદર રાખેલી જે પરમાત્માના શરીરનું અંગનું હાડકું હતું એ પાણીની અંદર ડીપ કરે અને એ પાણીને છંટકાવ કરે ને તો એમના બધા દર્દો શાંત થઈ જાય. તમે વિચાર કરો કે પરમાત્માના શરીરનું હાડકું પણ આટલો પ્રભાવ લઈ આવી શકતો હોય તો પરમાત્માની પોતાની સાક્ષાત હાજરી શું ના કરી શકે. ચક્રવર્તી જેવા ચક્રવર્તીનું માઇન્ડ પીગળી જાય. એની પાસે ભૌતિકતાની શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સુખ સાહેબી છે. ઇન્દ્ર પાસે ભૌતિકતાની શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સુખ સાહેબી છે. તમે કલ્પના નહીં કરો, એક ઇન્દ્રને પોતાના એક લાઈફની અંદરમાં 22 કરોડ ઇન્દ્રાણી મળે છે. આટલી બધી ભૌતિક સામગ્રી સુખ હોવા છતાં પણ એમને તમે પૂછો કે ખુશી શેમાં મળે છે તો એમને પરમાત્માની વાણીમાં ખુશી મળે, આનંદ એમાં જ મળે છે. એટલે પરમાત્માની હાજરી, પરમાત્માનું સ્મરણ, પરમાત્માનો સંપર્ક એ પરમ પવિત્રતા, પરમ પોઝિટિવિટી, પરમ આનંદનો વિષય છે. આપણને એમ જ લાગે કે સાક્ષાત પરમાત્મા મારી અંદર છે અને હું પરમાત્મામય છું. એટલે પરમાત્માની હાજરી તો બહુ જરૂરી છે. ગુરુદેવ, તો અત્યાર સુધી જાણ્યું ભગવાન શું છે અને ભગવાનની પ્રાપ્તિ, અને ભગવાનની પ્રાપ્તિ થવાથી એક એવી ઉર્જા મળે આપણને, એક એવી ખુશી મળે. તે અમે આપ છેલ્લા 2 મહિનાથી અમારી સાથે છો અહીંયા ચાતુર્માસ દરમિયાન, અને આપે જે નવલખા મધ્યે 99 ભાવયાત્રાનું જો આયોજન માટે અમે ખૂબ જ મહેનત કરી. તમે સમોસરણ માટે, પ્રભુના નિર્વાણ ભૂમિ માટેના મંદિરોની જે અમારી પાસે બધા આયોજનો કરાવડાવ્યા, એ કરતા વખતે અમને એક અલગ જ અનુભૂતિ થતી હતી મનની અંદરમાં. પણ અત્યારે હવે થોડુંક એવું સમજાય છે ગુરુદેવ કે આ ભાવ 99 યાત્રા જે આપના મગજની ઉપજ છે, પણ હજી અમારે જાણવું છે ગુરુદેવ કે આ ભાવ 99 યાત્રા એકચ્યુઅલમાં શું છે. જ્યારે અમે લોકો આયોજન માટે બધી મહેનત કરી રહ્યા હતા કે તીર્થંકરના જ્યારે કટઆઉટ લગાવી રહ્યા હતા, વિહરમાન તીર્થંકરના, અમને તો અત્યાર સુધી એમ જ ખ્યાલ છે કે સિમંદર સ્વામી જે છે એ જ એક તીર્થંકર, બીજા તીર્થંકર માટેનું અમને વધારે નોલેજ નહોતું. ત્યારબાદ આપે જે તીર્થંકર પરમાત્માના 20 સ્થાનોનું આયોજન કરાવડાવ્યું, અહીંયા ઉપરના આપણે તીર્થંકર નિર્માણ ભૂમિની જે ડેરીઓ અમે લોકોએ બધાએ લગાવી, અહીંયા બધું એનું કર્યું, ત્યારે અમને થોડુંક નોલેજ મળ્યું. પણ ગુરુદેવ, આનું અમને હજી તમે જરાક અંદરથી જો અમને એક્સપ્લેન કરો તો આઈ થિંક અમારા બધા આપણા દર્શકોને, બધા જે દર્શન કરવા આવે છે એ માટે એક લાભદાયક થશે. ચોક્કસ.
તો અત્યાર સુધી આખા પોડકાસ્ટની અંદર આપણે ભગવત સ્વરૂપની વાત કરી. જી હવે એ ભગવત સ્વરૂપની એક શ્રેષ્ઠ અવસ્થા છે, એક શ્રેષ્ઠ કક્ષા છે, એની હું તમને વાત કરીશ. ભગવત સ્વરૂપની શ્રેષ્ઠ કક્ષા એટલે તીર્થંકર ભગવાન. તીર્થંકર તમે આખા વર્લ્ડની અંદર તમે પૂછજો જૈન ક્રિશ્ચનને કે તમારા જે ગોડ છે એ ગોડ માટે તમે શું આયોજન કર્યું છે, કોઈને ખબર નથી. તમે મુસલમાનને પણ પૂછજો કે અલ્લાહનું સ્વરૂપ શું છે, તો બહુ તો એ પ્રકાશ કહેશે. રામ ભગવાન છે, કૃષ્ણ ભગવાન છે. કોઈ પણ હિન્દુને તમે પૂછજો કે તમારા ભગવાન છે, શીખને તમે પૂછજો તમારા ભગવાન છે. એ બધા ભગવાનનું આખું સ્વરૂપ તમે એક સાઈડ ઉપર રાખજો અને તીર્થંકર પરમાત્માનું સ્વરૂપ તમે વર્ણન તમે જ્યારે તમે એક તરફ તમે રાખશો, બિલીવ મી, બધા લોકો ગાંડા થઈ જશે. આપણે આજે બહુ પ્રચાર કરવો બહુ જરૂરી છે. જૈન ધર્મનો પ્રચાર કરવો હશે તો સૌથી પહેલો પ્રચાર આપણે તીર્થંકર ભગવાનનો કરવો પડશે કે તીર્થંકર ભગવાન ઉત્કૃષ્ટ ભાવના ભાવે છે. આખા જગતના બધા જ જીવોનું કલ્યાણ થાવ એવી ઉત્કૃષ્ટ ભાવના સાથે એક એક તીર્થંકર ભગવાન કરોડો માસ ખમણ કર્યા છે. એક એક તીર્થંકર ભગવાન છે, એમણે કેટલું બધું સેક્રિફાઈસ કર્યું છે પોતાના જીવનની અંદર, એટલી બધી સેવાઓ કરી છે. ત્યારે જઈને એટલું શીલનું પાલન કર્યું છે, વ્રતનું પાલન કર્યું છે, ગુરુઓની સેવા કરી છે, અપૂર્વ જ્ઞાન લીધું છે. ઋષભદેવ ભગવાનથી લઈને મહાવીર ભગવાન સુધી બધા તીર્થંકરો પોતાના પૂર્વ ભાવમાં 11 અંગસૂત્રનો અભ્યાસ કર્યો છે. ઋષભદેવ ભગવાને તો 14 પૂર્વનો પણ અભ્યાસ કર્યો હતો પૂર્વ ભાવમાં. એટલી બધી શાસનની પ્રભાવના કરી છે એ લોકોને જી ઉત્કૃષ્ટ ભાવથી. ત્યારે જઈને એમને તીર્થંકર પદ મળે છે. આ તીર્થંકર પદ છે એ કોઈ પણ ધર્મની અંદર આટલું જાજ્વલ્યમાન, આટલું જાજરમાન, 40,000 સ્ટેપ્સનું સમોસરણ અને એની અંદર પરમાત્મા બિરાજે અને એમાં આપણા શરીરથી 12 ગણો ઊંચો અશોક વૃક્ષ થઈ આવે, 2 ચામર ઢોળાય અને સેંકડો દેવદેવીઓ આખા આકાશને ભરી દે અને બધા દેવદુંદુભી વગાડે. તમે આવો, ધર્મ સાંભળવા માટે આવો. આખી પરિષદ, આખું સમોસરણ, લાખો દેવો, સેંકડો મનુષ્યો, હજારો તિર્યંશો બધા ત્યાં આવીને તમે ત્યારે એ વખતે જોવા જશો ને તો આખું નગર તમને ખાલી દેખાશે, બધા પરમાત્મા પાસે તમને આવી ગયેલા દેખાશે. આવા તીર્થંકર સ્વરૂપનું વર્ણન કોઈ પણ ધર્મમાં કોઈ પણ ભગવાનનું નથી. આ ખાલી આપણા તીર્થંકરનું જ આવું સંસ્મરણ આપણે કરી શકીએ છીએ, આવું વર્ણન છે. અને એટલું જ નહીં, એમના 5 કલ્યાણક તમે કોઈ પણ પૂછશો કે તમારા ભગવાનની સ્ટોરી કહેશો તો એ સ્ટોરી કહેવાનું ઢબ નથી. આપણી પાસે દરેક તીર્થંકરની સ્ટોરી કહેવાનો એક ઢબ છે. 5 કલ્યાણક: ચ્યવન કલ્યાણક, જન્મ કલ્યાણક, નિર્માણ કલ્યાણક, દીક્ષા કલ્યાણક, કેવળ જ્ઞાન કલ્યાણક. આ 5 કલ્યાણક હરેક તીર્થંકરની આ સ્ટોરી આવી જ રીતના જીવન ચરિત્રનું આવી જ રીતના વંચાશે. એમના એક એક કલ્યાણકની અંદર તમે અભિષેક જ્યારે જપ તમે જુઓ, જ્યારે પરમાત્માને મેરુ પર્વત ઉપર લઈ જાય, કરોડો દેવી દેવતાઓ હાથીનું રૂપ લે અને જેમ હાથીના સૂંઢની અંદરમાં પાણી ભરે એમ આખા વિશ્વના મોટા મોટા તીર્થો છે. પ્રભાસ તીર્થ છે, માગધ તીર્થ છે, વારદામ તીર્થ છે. એ તીર્થના ઉદક, મોટા સમુદ્રના પાણી, એ બધા સૂંઢની અંદર આમ ભરે અને બધું તીર્થંકર પરમાત્મા ઉપર એક સાથે આમ દોડે. એ જે વર્ષા થાય, એ જે દૃશ્ય હોય, એ જે સુગંધી વાતાવરણ હોય, આપણે કલ્પના ન કરી શકીએ એવું. કોઈ પણ તમે મને આ દુનિયાના કોઈ પણ ભગવાનનું આટલું મોટું જન્મ મહોત્સવ, આટલું મોટું ચ્યવન કલ્યાણક, આટલું મોટી દીક્ષા, આટલું મોટું નિર્વાણ મહોત્સવ, આટલું કેવળ જ્ઞાન મહોત્સવ તમે કોઈનું બતાવો. 34 અતિશય, 35 વચનાતિશય. પરમાત્માનું આખું શરીર છે, સિમ્બોલ છે. એમનો પગનો અંગૂઠો એ પણ ઉત્તમ લક્ષણનો સિમ્બોલ છે. એમની એક એક આંગળી, એમના પગના તળિયાની અંદરમાં ધનુષ્ય, લોટસ અને એક એક શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સિમ્બોલ, ચિહ્ન એમના આખા શરીરની અંદરમાં. એમના કાન એ પણ એક ચિહ્ન છે. એમના આઈબ્રો, એમની આંખો, એમના કપાળ, એમનું મસ્તક, બધું એક શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ આ દુનિયાનું ચિહ્ન છે. સમચૌરસ 58. આટલું બધું ભગવાનનું વર્ણન તમે આખા દુનિયામાં કોઈ પણ ભગવાનનું તમે જોશો નહીં મળશે. તીર્થંકર એ ભગવત સ્વરૂપનું સુપ્રીમ સ્વરૂપ છે. આવું ક્યાંય પણ નથી. અને એટલા માટે મેં એવો નિશ્ચય કર્યો કે તીર્થંકર પરમાત્માના જીવનની અંદર 2 વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એક જ્યારે હાજરી હોય
એ હાજરી હોય ત્યારે એમનું સમોસરણ અને નિર્વાણ પામી જાય ત્યાર પછી એમની નિર્વાણ ભૂમિ. જેમ ભગવાન મહાવીરનું જલ મંદિરનું મેં અત્યારે તમને વર્ણન કરીને સંભળાવ્યું. તમે વિચાર કરો, ગઈકાલે હું એક ભાઈને સમજાવતો હતો કે અહીંયા ઉપર વાંચીને ગયા હશે કે કોઈ તીર્થંકરની સાથે 10,000 સાધુઓ છે, એ બધા નિર્વાણ પામ્યા. શું આશ્ચર્યથી મને પૂછ્યું એણે કે એક સાથે 10,000 પહાડ ઉપર ચડ્યા હતા? મેં કીધું હા, એક સાથે 10,000 સાધુઓ પહાડ ઉપર ચડ્યા હતા. 10,000? મેં કીધું હા, 10,000. પછી કે બધાએ પોતપોતાના સ્થાનની અંદરમાં જઈ અને સંથારો લીધો તો? મેં કીધું હા, 10,000 સાધુઓ છે, એ પોતાની જગ્યા પૂંજીને બધી જગ્યા જોઈને બધાએ સંથારો કર્યો. અને બધા શું એક સાથે નિર્વાણ ગયા હતા? હા, પરમાત્મા નિર્વાણ ગયા. એને એ જ સમયની અંદરમાં એક પછી એક બધા નિર્વાણ પામતા ગયા. આવી સૌભાગ્યશાળી નિર્વાણ ભૂમિ, સમેત શિખર, આખું સમેત શિખર એ નિર્વાણ ભૂમિથી ભરેલું છે. તમે વિચાર કરો, 20 તીર્થંકર ને એક તીર્થંકરની સાથે હજાર, મતલબ કે તમે એમ સમજી લો કે લાખેક મહાત્માઓ તો તીર્થંકર પરમાત્મા સાથે નિર્વાણ ગયા છે. અને એના વચ્ચેના કરોડો વર્ષોની અંદરમાં કરોડો તીર્થંકર મોક્ષમાં ગયા છે. એટલે પરમાત્મા જ્યારે હાજર હોય, એમનો પરિવારની તો બધો અભિભૂત બને જ, પણ એમના કેવળ જ્ઞાન પછી આખો સમાજ અભિભૂત બને, આખી પૃથ્વી અભિભૂત બને. અમને એમના નિર્વાણ પછી એની નિર્વાણ ભૂમિ પણ અભિભૂત બને. એટલા માટે આપણે 3 વસ્તુ કરી. નંબર 1, તમને જો તીર્થંકર, તમે હમણાં મને પૂછ્યું કે ભગવત સ્વરૂપની પ્રાપ્તિ કઈ રીતે થાય, હું કહું છું ખાલી ભગવત સ્વરૂપ નહીં, તીર્થંકર સ્વરૂપની પ્રાપ્તિ કઈ રીતે થાય એ તીર્થંકર પરમાત્મા પોતે બનાવી ગયા છે. અને આપણે બહુ ભાગ્યશાળી છીએ સ્થાનકવાસી ધર્મની અંદર. સ્થાનકવાસી ધર્મ એટલે શું? એનો એક જ લક્ષ્ય છે, તીર્થંકર બનવાના 20 સ્થાનક છે, એ સ્થાનકની જે આરાધના કરે એ સ્થાનકવાસી. વાહ, આપણે ખૂબ ભાગ્યશાળી છે કે આવો આપણને ક્લિયર ધર્મ મળ્યો છે. અને બધાને સમજમાં આવે. આપણને બહુ નેસેસિટી છે કે આપણા બાળકોને, આપણા સમાજને, આપણા ટીનેજર્સને, આપણા યુવાનોને, ઘણા લોકોને અફસોસ થાય કે આપણે સ્થાનકમાં શું કરવાનું? ભાઈ, જે સ્થાનકની આરાધના કરવાની છે, રાઈટ? અને એટલા માટે આપણે 2 વસ્તુ કરી. પહેલાં આપણે જે સેકન્ડ ફ્લોર ઉપર 20 સ્થાનકનું પૂરેપૂરું આપણે આયોજન કર્યું, એના મંત્ર અને એના શ્લોક આપણે લખ્યા. એટલે 20 સમોસરણ બધા દર્શન કરે. બીજું, વર્તમાનની અંદર કોઈ પૂછે કે તીર્થંકર ભગવાન છે કે નહીં, તો છે, મહાવિદ્ય ક્ષેત્રની અંદર છે. પણ એ મહાવિદ્ય ક્ષેત્ર છે એ આપણાથી દૂર છે. અને એ 20 જેમ આપણી પૃથ્વી છે, એવી રીતના તમે એમ કલ્પના કરો કે 20 અલગ પૃથ્વીઓ છે. અને એક પૃથ્વી ઉપર અલગ પૃથ્વી ઉપર તીર્થંકર પરમાત્મા છે. આમ જો કલ્પના કરવા જઈએ તો આપણને 160 પૃથ્વી માનવી પડે, કારણ કે 5 મહાવિદ્ય ક્ષેત્ર છે. અને એક મહાવિદ્ય ક્ષેત્રની અંદરમાં આપણી પૃથ્વી જેવા 32 પૃથ્વીઓ છે. એટલે 160. 32 ને 5 થી ગુણાકાર કરો તો 160 થાય. એ 160માંથી 20 પૃથ્વી ઉપર અત્યારે તીર્થંકર પરમાત્મા છે. એટલે એમના 20 સમોસરણ છે. અને ત્યાં રોજ એમની દેશના ચાલુ છે. અત્યારે આપણે અહીંયાથી એ જ પ્રાર્થના કરવાની છે કે જેવું આપણું મૃત્યુ થાય એટલે હે સિમંદર સ્વામી અને બાકીના યુગમંદર સ્વામી આદિ 20 તીર્થંકર ભગવંતો, મારો જન્મ તમારે ત્યાં થાય. એટલા માટે આપણે 20 સ્થાનક, આપણા સ્થાનકવાસી ધર્મને પ્રચાર કરવા માટે, પછી 20 વિહરમાન તીર્થંકર, કારણ કે અહીંયાથી એમની પાસે જ જવાનું છે. અને આપણા 24 તીર્થંકર ભગવંતોની નિર્વાણ ભૂમિ, જેમનો આપણા ઉપર આ ભરત ક્ષેત્રની અંદર અનંત ઉપકાર છે. 20 વિહારમાન તીર્થંકર, 20 સ્થાન અને નિર્વાણ ભૂમિ, આ ત્રણનો પ્રચાર કરવો અત્યારે બહુ જરૂરી છે આપણા સ્થાનકવાસી સમાજની અંદર. અને એ આ ભાવયાત્રાની અંદર આપણે હાઉ ટુ વર્શિપ એને આપણે ઉજાગર કર્યું છે. બરોબર. એટલે આજે એ જ જોઈએ છીએ આપણે કે આજે સમોસણની સામે દર્શન કરીએ છીએ ને તો આંખમાંથી હટતી નથી. આપણને એમ થાય કે બસ આને જોયા જ કરીએ. એટલે એક ભાવ, અને એ જ ભાવથી આજે જોઈએ છીએ કે આ ભાવયાત્રામાં દિવસે યંગસ્ટરો વધારે જોડાતા જાય છે, યંગસ્ટરો વધારે દર્શને આવતા જાય છે. તો તમારું એના ઉપર શું કહેવું છે કે આ યંગસ્ટર જે જોડાય છે એને આગળ જઈને આનાથી શું પ્રાપ્ત થશે? એબ્સોલ્યુટલી. જો દરેક ધર્મની અંદર 2 પદ્ધતિઓ હોય છે.
એક હોય છે પૂજા પદ્ધતિ અને એક હોય છે સાધના પદ્ધતિ. તો બીજા બધા ધર્મોની અંદર સાધના પદ્ધતિ થોડીક ઓછી ઇમ્પોર્ટન્સ આપવામાં આવ્યું છે. પૂજા પદ્ધતિને વધારે ઇમ્પોર્ટન્સ આપવામાં આવ્યું છે કારણ કે બહુ ઇઝી છે. તમે ગુરુવંદન કરો, પરમાત્માને તમે દેવવંદન કરો, તમે ભક્તિ કરો, તો પૂજા પદ્ધતિ છે બહુ ઇઝી પડે છે. જ્યારે સાધનાની અંદર સામયિક કરવું, પ્રતિક્રમણ કરવું, એ થોડુંક મોડર્ન જે યુવાનો છે એના માટે ખૂબ અઘરું છે. સ્થાનકવાસી સમુદાયની અંદર અત્યારે ભક્તિ માર્ગની પ્રરૂપણા કરવી અને ભક્તિ માર્ગનું આયોજન કરવું બહુ જરૂરી છે, એને પદ્ધતિસર. તો આપણે આ જે ભાવ 99 યાત્રા છે એની અંદર આ જ કર્યું છે કે જેટલા પણ યંગસ્ટર છે બધા ભક્તિમાં જોડાઈ જાય છે. તો આવી રીતના અહીંયા આવીને એ લોકો 20 તીર્થંકર પરમાત્માને વંદન કરે છે, 20 સ્થાનોને ઓળખે છે, જ્ઞાન મળે છે એનાથી. એમાં બીજું કોઈ સાધના કરવા માટે અહીંયા આપણે કોઈની માટે કે તમે ઉપવાસ કરો કે તમે આંબીલ કરો કે 48 મિનિટ બેસો કે સામાયિક મોઢે કરો, એવી કોઈ પણ રિચ્યુઅલ્સ આપણે એમને નથી કર્યું. અહીંયા ખાલી એટલું જ કહ્યું છે કે તમે અહીંયા આવીને ભક્તિ કરો, ભાવ કરો, દર્શન કરો. દર્શન કરવા માત્રથી તમને સમ્યક્ત્વની પ્રાપ્તિ થાય છે. તો તીર્થંકરના વિષયમાં વિચાર કરશે, 20 સ્થાનના વિષયમાં વિચાર કરશે, સિમંદર સ્વામી આદિ 20 તીર્થંકરના વિષયમાં વિચાર કરશે. તો જેટલો વિચાર કરશે એટલું વધારે ને વધારે એની અંદર ભક્તિભાવ પ્રગટ થશે. તો આ સ્થાનકવાસી ધર્મની અંદર આ ભાવ પ્રગટ કરવો બહુ જરૂરી છે. અને હું ખરેખર ધન્યવાદ આપું છું આજે નવલખા સંઘને કે મેં જેવી એમને વાત કરી કે આપણે આવું આયોજન કરવું છે, તો કોઈ પણ હા કે ના કર્યા વગર તરત જ એમણે ડિસાઈડ કરી લીધું કે અમને કરવું છે. અને ફેક્ટફુલ વાત કહું કે પહેલાં તો મને ખાલી એટલો વિચાર હતો કે એક દિવાલ છે, એ દિવાલ ઉપર આપણે આ આયોજન કરી દઈશું. પણ ખબર નહીં આ કોઈક દિવ્ય ઇતિહાસ રચાવવાનો હશે એટલે ખાલી એક દિવાલ ઉપર નહીં પણ આખી 5 નિર્વાણ ભૂમિઓ આપણી પ્રગટ થઈ ગઈ. આ ખરેખર કહું છું કોઈ પરમાત્માનો દિવ્ય સંકેત છે જે આપણને લાભ મળ્યો છે. અને આજે એકદમ અંતરથી કહું છું કે જેટલા પણ અહીંયા આવે છે યુવાનો, એ તીર્થંકર પદ, તીર્થંકરના નામ અને તીર્થંકરના ગુણોને કનેક્ટેડ થાય. બસ આ મારો મુખ્ય હેતુ છે જે આજે આ આખી ભાવ 99 યાત્રા દ્વારા આપણે સિદ્ધ કર્યું છે. આ તો જે ભાવ યાત્રા અમે એવું માનીએ છીએ કે ગુરુદેવ જગ જૈન ગુરુદેવનો આશીર્વાદ, અજરામર ગુરુદેવના આશીર્વાદ અને આપના આશીર્વાદથી આ પોસિબલ થયું છે. આપે અમને હરેક પળમાં અમને ગાઈડ કર્યા છે અને આપણે આને નિર્માણ કરવા માટે. ગુરુદેવ, ધાર્મિક આયોજનો તો આપણે બહુ જ જોતા હોઈએ છીએ, બધા જ ઓલાની અંદર થતા હોય છે. તો આપણું જે આ ભાવયાત્રા છે આ કેવી રીતે ઐતિહાસિક અને આ અનોખું કેવી રીતે છે? મોટામાં મોટી વાત, તમે દેરાસરમાં પણ ક્યાંય પણ જશો ને તો સિમંદર સ્વામી સિવાયના જે 19 તીર્થંકર ભગવાન છે એમાં તમે કોઈને પણ પૂછજો, નોર્મલ લેમનને, શ્રાવકને, કે એમના લાંછન શું છે કે એમના શરીરનું વર્ણન શું છે, તો એમને ક્યાંય ઇમ્પોર્ટન્સ કે ક્યાંય વર્ણન નોર્મલ નહીં મળશે. લાઇબ્રેરીમાં મોટા આચાર્ય ભગવાન થશે એમની પાસે હશે, પણ નોર્મલ લેમન માટે આ અવેલેબલ નથી. તો સૌથી પહેલો આપણો ઇતિહાસ એ થઈ ગયો કે 20 તીર્થંકર ભગવાનના લાંછન અને 20 તીર્થંકર પરમાત્માની અત્યારે પૃથ્વીનું વર્ણન, કે કોણ પૂર્વ ધાતકી ખંડ દ્વીપમાં છે, કોણ પશ્ચિમ ધાતકી ખંડ દ્વીપમાં છે, કયા તીર્થંકર ભગવાનના નામ છે. હવે જે લોકો 99 વખત યાત્રા કરશે એમને આ બધા તીર્થંકર ભગવાનના નામ અને એમની ભૂમિઓ બધી યાદ રહી જશે. સૌથી મોટામાં મોટી વસ્તુ એ થઈ કે જે અત્યાર સુધી ભારતભરની અંદરમાં 20 તીર્થંકરની ઇમ્પોર્ટન્સ પબ્લિકની અંદરમાં ક્યારે લોકાર્પણ નથી કરવામાં આવ્યું. સૌથી પહેલું આપણે એ રેકોર્ડ કર્યું. સેકન્ડ, આપણે સેંકડો સ્થાનકવાસી છીએ પણ કોઈને ખબર જ નથી કે સ્થાનકનું મિનિંગ શું છે. બહુ તો લોકો એમ માને કે દેરાસરમાં જાય તો દેરાવાસીને, સ્થાનકમાં જાય તો સ્થાનકવાસી, પણ એમને ખબર જ નથી કે આપણું કર્તવ્ય શું છે, આપણી પૂજા વિધિ શું છે. ગયા વખતે આપણે જ્યારે રુદ્ર પ્રતિષ્ઠાપના વિધિ કરી હતી, પ્રાણ પ્રતિષ્ઠા બધાને ખબર છે કે દેરાસરમાં તમે જાઓ તો પરમાત્માની પ્રતિમામાં પ્રાણ પ્રતિષ્ઠા થાય. પણ પરમાત્માને દેરાસરમાં બિરાજમાન કરો એ એક વસ્તુ છે, પરમાત્માને પોતાના હૃદયની અંદર બિરાજમાન કરો એ સમ્યક દર્શન છે. તો એ રુદ્ર પ્રતિષ્ઠાપનાની વિધિ જે આપણે સ્થાપિત કરી અને એ દિવસે ઘણા બધા યંગસ્ટર્સ આવ્યા હતા, બધા ખૂબ પ્રભાવિત થઈને એ દિવસે ગયા. તો આ આપણે ત્યાં પહેલી વખત રેકોર્ડ બન્યો છે
પ્રાણ પ્રતિષ્ઠા સેંકડો થઈ હશે, કરોડો થઈ હશે, પણ રુદ્ર પ્રતિષ્ઠા પરમાત્માને હૃદયની અંદર બિરાજમાન કરવા, દેવગુરુ ધર્મને હૃદયની અંદર બિરાજમાન કરવા એ પહેલી વખત થયું. એટલે આ પણ એક ઇતિહાસ અને રેકોર્ડ બની ગયો. હજી એક બહુ મોટામાં મોટો રેકોર્ડ છે. આપણે અત્યાર સુધી એવું થતું હતું કે ક્યાંય પણ ભાવયાત્રા હોય તો શત્રુંજયની ભાવયાત્રા થાય, ગિરનારજીની ભાવયાત્રા થાય, સમેત શિખરજીની ભાવયાત્રા થાય. આપણે ત્યાં છે ને 5 તીર્થીનું બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને તમે જુઓ, આપણે 5 નિર્વાણ ભૂમિનું અહીંયા નિર્માણ કર્યું, રેકોર્ડ થઈ ગયો. એક સાથે તમે અષ્ટાપદનું નિર્માણ કર્યું, તમે સમેત શિખરજી અને એની બધી ડેરીઓનું નિર્માણ કર્યું, બધા 20 તીર્થંકર ભગવાન, પહેલાં ઋષભદેવ ભગવાન, પછી અજિતનાથ ભગવાન, આ 20 તીર્થંકર ભગવાન, પછી તમે ગિરનારજીનું પણ આયોજન કર્યું, એની અંદર નેમિનાથ ભગવાન આવી ગયા. પછી આપણે ચંપાપુરીનું આયોજન કર્યું તો વાસુપૂજ્ય સ્વામી આવી ગયા. અને પછી આપણે જલ મંદિર પાવાપુરીનું આયોજન કર્યું તો ભગવાન મહાવીર આવી ગયા. 5 તીર્થંકર ભગવાનની નિર્વાણ ભૂમિઓ, 5 ભૂમિઓ જે પંચતીર્થી કહેવાય, આ એક રેકોર્ડ છે. એક સાથે ભારતભરમાં ક્યાંય નથી થયું. અને આટલી ભવ્યાતિ ભવ્ય ભાવના સાથે આપણે જે અહીંયા આયોજન કર્યું છે, જે નિર્માણ થયું છે, ખરેખર અંતરથી એવો ભાવ આવે. હું પોતે પણ જેટલી વખત અહીંયા આવું ને એટલે મને નવું જ લાગે, નવા જ ભાવ આવે. અને એનાથી પણ ઉપર હજી એક વસ્તુ જે થઈ છે, દીપકભાઈ, તમારા અવાજની અંદર આપણે જે મેડિટેશનનું જે મ્યુઝિક આપણે રેકોર્ડ કરી, 24 તીર્થંકર ભગવાનની જે વંદના આપણે રેકોર્ડ કરી, એને જ્યારે લોકો સાંભળશે, એનો જ્યારે એક્સપિરિયન્સ થશે, અને એની સાથે આપણે મેડિટેશન જે હમણાં વાત કરી આપણે કે કેટરપિલર બટરફ્લાય બની જાય, આ મેડિટેશન જ્યારે કરશે, ભાવયાત્રાની સાથે, ભક્તિની સાથે ધ્યાન જ્યારે ભળી જાય, આપણે પરમાત્મામય બની જાય. ધીસ ઇઝ સમથિંગ એક્સ્ટ્રાવેગન્ટ. આ ભક્તિની એક્સટેસી છે, બહુ જબરદસ્ત આ ભાવ નવાની યાત્રા છે. અને હું તો ખાસ બધાને કહું છું, ધીસ ઇઝ નોટ એક્ઝિબિશન, ધીસ ઇઝ એક્સપિરિયન્સ. તમે આવો, ભક્તિ કરો, અને તમે જોશો તમે આખી દુનિયાને ભૂલી જશો. અદ્ભુત આયોજન છે. અને અત્યાર સુધીમાં હજારો લોકો, હું એકદમ કોન્ફિડન્ટલી કહું છું કે હજારો લોકોએ હજારો યાત્રાઓ કરી લીધી અહીંયા. અને હજી પણ લોકોના હૃદયની અંદર ભાવ સમાતા નથી. એટલા બધા ભાવ બધાને આવી રહ્યા છે. તમે જે આયોજન કર્યું છે, ખૂબ ખૂબ ઐતિહાસિક આ આયોજન છે. અને ભવિષ્યની અંદર સેંકડો વર્ષો સુધી, કારણ કે અત્યારે તો આપણી પાસે રેકોર્ડિંગ વગેરેના સાધનો પણ છે. આ મેસેજ વર્શિપ, હાઉ ટુ વર્શિપ, સ્થાનકવાસી ધર્મની અંદર પૂજા પદ્ધતિ છે કે નહીં, સ્થાનકવાસી ધર્મમાં પૂજા પદ્ધતિ છે, રુદ્ર પ્રતિષ્ઠાપના છે, આ બધી વસ્તુ આપણે પહેલી વખત, મતલબ આખું આયોજન એક ઇતિહાસ છે. ગુરુદેવ, મિત્રો, ગુરુદેવે જે મેડિટેશનના ગીતની વાત કરી, મેં અવશ્ય 2-3 મિનિટ ગાયું છે, પણ એની અંદર સાધના માટેનો જે વોઇસ ઓવર ગુરુદેવે આપ્યો છે તે ડિવાઇન છે. એ એક્સપિરિયન્સ, આઈ થિંક ઇટ વિલ બી એન અલ્ટિમેટ એક્સપિરિયન્સ બધા માટે રહેશે. તો જરૂરથી આ સાધનામાં જોડાશો. જ્યારે પણ આપને સમય મળે તો ચોક્કસથી જોડાશો. ગુરુદેવ, જ્યારે તમે અમને આ ચીજ કરી કે તમારા આ ભાવ છે, ત્યારે અમે પણ મનમાં એવું નહોતું વિચાર્યું કે આ કેવી રીતે આવશે અને લાસ્ટ એનું એન્ડ રિઝલ્ટ શું આવશે. પણ જ્યારે દિવસે દિવસે ચીજ બનતી ગઈ અને એમ જોયું કે ના, આ એક સ્વપ્નને સાકાર કરવા જેવી વાત થઈ ગઈ છે. જેમ જેમ માણસો આવતા ગયા, જેમ જેમ દર્શન કરતા ગયા, અને ખાસ કરીને આપણે 2 દિવસ પહેલાં જ્યારે પાયણામાં બધા જણ આવ્યા અને લગભગ 1000 માણસે દર્શન કર્યા. એના દર્શનથી જે એ લોકોના વર્ડિંગ્સ, જે રિલેટિવ્સ જે બધા કલકત્તાની બહાર રહીએ છે, એ લોકોને ખબર પડી. એ લોકોના કોલ્સ આવવાના ચાલુ થયા કે ભાઈ અમારી ઈચ્છા છે દર્શન કરવાની, જો તમારો કોઈ વિડીયો કે કાંઈ બન્યું હોય. એટલે ત્યારે આપણે એમ વાત કરી કે ના, આ ખાલી એક વિડીયો મોકલવાથી એ ભાવ નહીં સમજાય. જો તમારી એક કોશિશ હોય તો એકવાર આવો. જેમ આપણે શિખરજી તીર્થ જઈએ છીએ, ગિરનાર તીર્થ જઈએ છીએ, આજે એક ફીલ થાય છે કે એક તીર્થ આપણા અહીંયા નવલખાની અંદર છે. અને એ એટલું ઓલું છે કે આજે આપણે આમ દર્શન કર્યા હોય તો આપણને લાગે કે ના ના, આજે હું પાવાપુરીમાં છું, કે આજે હું ગિરનારમાં છું, આજે હું શિખરજીમાં છું. જો એ અનુભવ કરવો હશે તો એના માટે આવવું પડશે. તો ગુરુદેવ, આ જે સંકલ્પ છે, હજી આ ભાવયાત્રાનું જે છે
એ આપણે હજી કેવી રીતે હજી વિશાળ સ્વરૂપ દઈ શકીએ આનું, એ જરાક અમને દ્રષ્ટિ આપો અમને. ચોક્કસ આપણે આનો જેટલો વધારે પ્રચાર કરી શકીએ બહુ કરવાની જરૂરત છે. સૌથી પહેલાં તો નાના બાળકોને, હવે જેમ કે દશેરા વગેરે આવશે પૂજાની અંદરમાં, તો આપણે બધાને ઇન્સ્પાયર કરીએ કે પહેલાં બાળકોને આપણે આ બધું સમજાવવું બહુ જરૂરી છે. આ એક વસ્તુ બહુ નેસેસરી છે. પછી મંડળોને, જનરલી મહિલા મંડળ લોકો બહુ જ્ઞાન લેવા માટે પીપાસુ હોય છે અને એ લોકો ઘણી તૈયારીઓ પણ ઘણી કરે છે. તેમ છતાં પણ એટલું સક્ષમ અત્યારે નોલેજ આપણા સ્થાનકવાસી મંડળોની અંદરમાં તીર્થંકર પરમાત્મા વિશે અને ભગવત સ્વરૂપ વિશે અને ભાવયાત્રા વિશે નથી. તો આપણે સેકન્ડ એમ કરી શકીએ કે બધા મંડળોને પણ આપણે બોલાવી શકીએ. મારી ખાસ બધાને સૂચના છે કે તમે જેટલા પણ મંડળો છો, જો તમે સંપર્ક કરશો તો તમને પર્સનલી આ બધી વસ્તુઓ શીખડાવવામાં આવશે. એટલે ખાસ મારી સૂચના છે કે બધા મંડળો પણ નવલખા ઉપાશ્રયની અંદર તમે સંપર્ક કરજો. થર્ડ છે યંગસ્ટર્સ માટે. યંગસ્ટર્સ માટેના આપણે સાંજના અલગથી, જ્યારે એકદમ શાંત વાતાવરણ હોય ત્યારે આપણે એ લોકોની માટે અહીંયા ભક્તિનું પણ આયોજન કરી શકીએ છીએ. તો એ રીતે પણ આપણે એમને બોલાવી શકીએ છીએ. તો ગ્રુપ વાઇઝ ટાર્ગેટેડ ઓડિયન્સને જો આપણે બોલાવશું અને એને આપણે અહીંયા દર્શન યાત્રા માટે હું પણ એની અંદર સાથે હેલ્પ કરીશ, બધાને જ પ્રેરણા આપીશ કે આની શું ઇમ્પોર્ટન્સ છે. એટલે એ લોકોને સાચા ગાઈડન્સની જે જરૂરિયાત છે એ આપણે પૂરી પાડી શકીએ. આના પ્રચાર માટે આપણે અત્યારે કોઈ પણ વિડીયો વગેરે બનાવવાનો નથી. લાસ્ટમાં આપણે જ્યારે આનું વિસર્જન હશે ત્યારે આપણે એક લાસ્ટ રેકોર્ડિંગ કરશું, જે કાયમ માટે આપણી માટે એક યાદગીરી બની જશે. પણ હમણાં તો બધાને એ જ કહું છું, એક્સપિરિયન્સ સાંભળવાથી ન મળે, એક્સપિરિયન્સ તમને ચાખવાથી મળે. જેમ શરૂઆત કરી હતી આપણે, મેંગો છે, મેંગોના બારામાં સાંભળવાથી કાંઈ ન થાય, મેંગોને તમારે ખાવું પડે. એમ ખાલી સાંભળવાથી કાંઈ ન થાય, અહીંયા તમારે આવવું પડે. ગુરુદેવ, તો આ ભાવયાત્રા દ્વારા આપ અમારા શ્રોતાઓને શું વિશેષ સંદેશ આપવા માંગો છો? મારું એક સિમ્પલ કહેવાનું છે, કોઈ પણ છોકરો એક્ઝામ પેપર લખવા જતો હોય ત્યારે અંદર એન્ઝાઇટી અને ફિયર હોય છે. એ આસ્તિક હોય કે નાસ્તિક હોય, એના હૃદયની અંદર એક સરેન્ડરનો ભાવ આવી જાય છે. કોઈ પણ વ્યક્તિ દોષી હોય કે નિર્દોષ હોય, એ જેલમાં જતો હોય કે ફાંસીએ ચડતો હોય, એની અંદર પણ સરેન્ડરન્સના ભાવ આવી જાય છે. કોઈ પણ વ્યક્તિ એક સારું કાર્ય કરવા માટે જતો હોય, એ બ્લેસિંગ્સ લઈને જાય છે. એ કોઈને તો પોતાને જાતને સરેન્ડર કરશે. મારો આ જ મેસેજ છે કે તમે જ્યારે એન્ઝાઇટીમાં છો, ફિયરમાં છો, લોકોથી ડિસ્કનેક્ટેડ થઈ ગયા છો, તો નેટફ્લિક્સને, એમેઝોન પ્રાઇમને, આ બધાને સરેન્ડર થવાને બદલે એક વખત તમે ભગવાનને સરેન્ડર થઈને તમે જુઓ, તમારો એક્સપિરિયન્સ આખો ચેન્જ થઈ જશે. વાઈફાઈ સાથે તમે ગમે એટલા આખો દિવસ 24 કલાક કનેક્ટેડ રહેતા હશો, એનાથી તમને જે ખુશી નહીં થશે, એના કરતાં પણ કરોડ ગણી ખુશી ભગવાનનું વાઈફાઈ 24 અવર્સ 365 ડેઝ ચાલુ જ છે. પરમાત્માના નેટવર્કની સાથે તમે કનેક્ટેડ થઈ જાઓ અને આ જે નવલખા ઉપાશ્રય છે, અહીંયા એટલો મોટો નેટવર્ક છે, અહીંયાથી ડાયરેક્ટ તમે 20 તીર્થંકર પરમાત્મા સાથે તમે ડાયરેક્ટ કોન્ટેક્ટમાં પહોંચી શકો એમ છો. 24 તીર્થંકર ભગવાનની અહીંયા ડેરીઓ છે, તમે 24 તીર્થંકર ભગવાન સાથે ડાયરેક્ટ તમે કનેક્ટ કરી શકો એમ છો. આવડો મોટો નેટવર્ક તમને આખા વર્લ્ડમાં એક સાથે આજની તારીખે આ ક્ષણે તમને નવલખા સિવાય ક્યાંય નહીં મળશે. તમે બધા આવો અને પરમાત્મા તીર્થંકર સાથે તમે કનેક્ટેડ થાઓ. ઓલા બધા કનેક્શન્સ, મટીરિયલિસ્ટિક કનેક્શન તમને બહાર કનેક્ટ કરશે. આ બધા કનેક્શન્સ તમારી પોતાની જાતની સાથે કનેક્ટ કરાવશે. ધીસ કનેક્શન ઇઝ ધ અલ્ટિમેટ કનેક્શન યુ કેન એવર હેવ ઇન ધીસ હ્યુમન બર્થ. કમ એન્ડ એક્સપિરિયન્સ. ગુડ. ગુરુદેવ, ખૂબ ખૂબ ધન્યવાદ. આ જે પોડકાસ્ટ દ્વારા અમે બંને તો ખૂબ જ ધન્ય થયા છીએ. આપનું જે પ્રેરણા અને માર્ગદર્શન અમારા માટે અમૂલ્ય અને અતુલ્ય છે. શ્રોતાઓ, આ ભાવયાત્રા એક કાર્યક્રમ નથી. હું એમ કહી શકું ગુરુદેવ કે આ એક સાધના છે. આપે
આપ જરૂરથી આ સાધનામાં ભાગ લેશો અને માણસો દર્શન કરશો અને આથી પ્રેરિત થઈને ચોક્કસ આપના જીવનમાં સુખ અને શાંતિ અને સમૃદ્ધિ આવશે. ગુરુદેવ હૃદયપૂર્વક અમારા બંને તરફથી, નવલખા ઉપાશ્રય તરફથી આપનો ખૂબ ખૂબ આભાર કે આપના અમૂલ્ય સમયમાં અમને આ માર્ગદર્શન આપ્યું તે માટે અમે આપના હૃદયપૂર્વક આભારી છીએ અને લોકોને આવી રીતે જ આપ આશીર્વાદ આપતા રહેશો એવી અમારી ભાવના. જય જિનેન્દ્ર અને મધ્યાહ્ન વંદન. જય જીરેન્દ્ર મત્સ્ય મંદાર.